हेलो फ्रेंड्स, आज આપણે કાઠિયાવાડી ઢાબામાં કાઠિયાવાડી થાળી સાથે સર્વ થતી લીલા લસણની ચટણી બનાવીશું। તો એના માટે મેં અહીં 10 થી 12 જેટલા લીલું લસણ લીધું છે। આ લસણને પાણીથી સાફ કરી અને ઉપરનો ભાગ કાઢી લીધેલો છે। હવે એમાં સફેદ અને લીલો ભાગને કટ કરી લઈશું અને બાકીના પીળા પાંદડાને દૂર કરી લઈશું। આ ચટણીના ઓરિજિનલ ટેસ્ટ માટે આપણે એને ખાંડની દસ્તાથી ખાંડીને બનાવીશું। તો એના માટે ખાંડણીમાં ચોપ કરેલું લસણ એડ કરી અને એને સરસ રીતે ખાંડી લઈશું। આ રીતે ખાંડીને ચટણી બનાવતા થોડી વાર લાગશે, પણ એટલી જ ખાવામાં મજા આવશે। તો મારા અહીં લસણ ખંડાઈ ગયું છે। તો હવે એમાં તીખાશ માટે આપણે મરચાં એડ કરવાના છે। એના માટે મેં અહીં મોરા 2 મોટા મરચાં લીધા છે અને સાથે તીખી લીલી મરચી લીધી છે। બંનેને નાના સમારીને રાખ્યા છે, તેને આપણે ખાંડણીમાં એડ કરી દઈશું। સાથે મરચાં કાળા ના પડે અને ઝડપથી ખંડાઈ જાય એ માટે નમક એડ કરી દઈશું। હવે ફરીથી એને દસ્તાની મદદથી ખાંડી લઈશું। તો તમે જોઈ શકો છો કે મરચાં પણ સરસ ખંડાઈ ગયા છે। તો હવે એમાં આપણે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને એડ કરીશું અને સાથે થોડી લીલી સમારેલી 1 કપ જેટલી કોથમીર છે, તેને પણ ઝીણી કટ કરી લીધી છે, એડ કરી દઈશું। જો તમે એકસાથે બધું ખાંડી ના શકો તો થોડી થોડી કોથમીર એડ કરતા જઈ અને ખાંડી લેવું। કોથમીરનું પ્રમાણ લીલા લસણ કરતાં થોડું વધારે રાખવું, એટલે ચટણી સરસ ટેસ્ટી બને। તમે આ ચટણીમાં મોટા લીલા મરચાંને બદલે લાલ મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, એનાથી પણ ચટણી સરસ કલરફુલ બનશે। મરચાંની તીખાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને સાથે 1 લીંબુનો રસ કાઢી લીધો છે, તે એડ કરીશું। લીંબુ અને ખાંડ એડ કરવાથી આપણી ચટણી સરસ ખાટી મીઠી તૈયાર થશે। એ બંને વસ્તુ એડ કર્યા બાદ એને ખાંડવાની નથી। હવે થોડું દસ્તાની મદદથી એમનેમ ચલાવી લઈશું, એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય। તમે આમાં થોડા શેકેલા સિંગદાણાને ક્રશ કરીને પણ એડ કરી શકો છો, પણ આ ચટણી એમનેમ જ ખાવાની ખૂબ મજા આવે છે। તો આપણી ચટણી સરસ રેડી થઈ ગઈ છે। તો હવે એને એક બાઉલમાં કાઢી લઈશું। આ ચટણીને તમે રોટલા, થેપલા કે પરોઠા સાથે સર્વ કરી શકો છો। શાક વગર પણ ખાવાની ખૂબ મજા આવશે। રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલશો। બીજી કાઠિયાવાડી રેસીપી જોવા માટે સ્ક્રીન પર ક્લિક કરો।